नमस्कार, मॉर्निंग राउंडअप में आपनું स्वागत छे। हूँ छू पंकज शर्मा। शुरुआत महत्वपूर्ण खबर थी। राज्य में आगामी 5 दिवस भारे वरसाद की हवामान विभाग ने आगाही छे। भरूच, सूरत, वलसाड, नवसारी, दमण, दादरानगर हवेली में भारे थी अति भारे वरसाद की आगाही छे। बनासकांठा, साबरकांठा, अरवली, आणंद, पंचमहाल, दाहोद, वडोदरा जेवा विस्तारों में पण भारे वरसाद थई शके छे। छोटाउदेपुर, नर्मदा डेम, जूनागढ़, अमरेली, भावनगर, गीर सोमनाथ और दीव में भारे वरसाद की आगाही करवामां आवेली छे। तो आगामी 3 થી 4 દિવસ સુધી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત સહિત ગુજરાતના અનેક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે। 5 દિવસ આ આગાહી રહેશે, જેથી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારોમાં ભારેથી ભારે વરસાદ થઈ શકે છે। अंबाजी पंथक में वरसादी माहौल बराबर जाम्यो छे। धोधमार वरसाद थी चारे तरफ पाणी ज पाणी जोवा मळी रह्यु छे। शहरना रस्ता पर नदीओ वहती थई छे। वाहन चालको मुश्केली में मुकाया छे। राज्य में हजु पण वरसादनी आगाही करवामां आवेली छे। ज्यारे उत्तर गुजरात की बात करी तो बनासकांठाना अनेक विस्तारों में गईकाले पण वरसाद पड्यो हतो, त्यारे यात्राधाम अंबाजी पंथक में वरसादी माहौल जाम्यो छे। आ तस्वीरो जुओ। धोधमार वरसाद थी चारे तरफ पाणी ज पाणी जोवा मळी रह्यु छे। शहरना रस्ता पर नदीओ वहती थई वाहन चालको मुश्किली में मुकाया। राज्य में हजू पण वरसादनी आगाही छे। आ तस्वीरो यात्राधाम अंबाजी थी आवी रही छे, ज्यां धोधमार वरसाद पड्यो अने आ वरसादने पगले गलीओ में अने सोसायटीओ में पाणीना वहेण जता जोवा मळी रह्या छे। रस्ता पर नदीओ वहती थई आ दृश्य जुओ। अंबाजी, यात्राधाम अंबाजी आ दृश्य छे। बनासकांठाना अनेक विस्तारों में गईकाले वरसाद थयो हतो, त्यारे आजे पण यात्राधाम अंबाजी में सवार थी जिम्मेद मेहर थई रही छे। धोधमार वरसाद ने पगले वाहन चालको मुश्किली में मुकाया छे। संवाददाता अंबाजी थी महेंद्र अग्रवाल मारी साथे जोड़ा छे। महेंद्र, अंबाजी में गईकाल थी धोधमार वरसाद पड़ी रह्यो छे, जे तस्वीरो आवी रही छे ते प्रमाणे आजे केवो माहौल देखाई रह्यो छे अंबाजी में? पंकज, आपने बताई दू कि जे रीते वरसाद ने आगाही करवामां आवी छे तेना पगले अंबाजी पंथक में गई रात्रे जे वरसाद नी शुरुआत थई छे, जे वरसाद जो तेवुं लागे छे कि जे चोमासानी सीजन शुरू थई छे तेनो सौथी मोटो वरसाद गत रात्रि अंबाजी खाते पड्यो हतो अने जे वरसादनी धमाकेदार बेटिंग जोवा मळी हती अने गत रात्रि एम जे वरसादनी शुरुआतना पगले जे गाजवी थया हता तेना पगले વેપારીઓમાં પણ એક ભયનો માહોલ જોવા મળ્યો હતો અને તેને લઈને વેપાર ધંધા પોતે વેલા આટોપી લઈ અને તે પોતે ઘર ભેગા થયા હતા અને ત્યારબાદ જે રીતે વરસાદ શરૂઆત થઈ હતી તે ધમાકેદાર વરસાદ પડતા અંબાજીના ચારે કોઈ પાણી પાણી જોવા મળ્યા હતા અને બજારોમાં પણ જે રીતે મોટી નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો અંબાજીના બજારોમાં જોવા મળ્યા હતા અને ચોક્કસપણે કહી શકાય છે કે ક્યાંક ને ક્યાંક વાહનો પણ તણાતા આ પાણીમાં જોવા મળ્યા હતા અને હાલ તબક્કે એમ કહી શકાય છે કે રાત્રે જે છે 2 ઇંચ જેટલો વરસાદ અંબાજી વિસ્તારમાં પડ્યો છે અને હાલ તબક્કે વરસાદને વિરામ જોવા મળી રહ્યો છે અને હાલ તબક્કે પણ હજી વરસાદ વધુ પડે તેવી પણ એક શક્યતા જોવા મળી રહી છે। પંકજ જી, મહેન્દ્ર, આભાર માહિતી આપવા માટે। તો યાત્રાધામ અંબાજીમાં ગઈકાલથી વરસાદ પડી રહ્યો છે, જોકે હાલ વરસાદે વિરામ લીધો છે, પરંતુ હજુ પણ વરસાદની આગાહી છે। આગામી 5 દિવસ ગુજરાતના અનેક વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ થઈ શકે છે। સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત સહિતના અનેક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી છે। હવે વાત કરીશું દક્ષિણ ગુજરાતના વલસાડની। વલસાડ જિલ્લામાં સતત 3જા દિવસે પણ વરસાદી માહોલ જામ્યો છે। જિલ્લાના તમામ તાલુકાઓમાં નોંધપાત્ર વરસાદ થયો, જોકે સતત 3જી રાત્રે મેઘરાજાએ વલસાડ શહેર અને આસપાસના વિસ્તારમાં રમઝટ બોલાવતા વલસાડ શહેરના નીચાણવાળા વિસ્તારોમાં રસ્તાઓ પાણી પાણી થઈ ગયા। આ તસવીરો જુઓ। શહેરના છીપવાડ, ગરનાળામાં પાણી ભરાઈ જતા એ બંધ કરી દેવામાં આવ્યું હતું। કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસે પહેરો ગોઠવ્યો હતો। તો નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા। વલસાડથી આ તસવીર આવી રહી છે। સંવાદદાતા ભરતસિંહ વાઢેર વલસાડથી જોડાયા છે। ભરત, વલસાડમાં કયા કયા વિસ્તારોમાં પાણી ભરાયા છે? મેઘરાજે વલસાડ શહેરને જાણે સંભળ્યું હતું। ગઈ મોડી રાત્રે પણ ધોધમાર વરસાદ વરસ્યો હતો। વરસાદ વલસાડની સાથે વાપીમાં પણ ભારે વરસાદ હતો। આમ સમગ્ર દિવસ દરમિયાન અને રાત્રે પણ સતત વરસાદના કારણે વલસાડ શહેરના નીચાણવાળા અનેક વિસ્તારો છે, જેવા કે છીપવાડ છે, સ્ટેશન રોડ, તિથલ રોડ સહિતના જે નીચાણવાળા વિસ્તારો છે, રસ્તાઓ પર પાણી ભરાઈ ગયા હતા। શહેરની રોજિંદી સમસ્યા સમાન જે છીપવાડનું રેલવે ગરનાળું છે
તે પાણીથી ભરાઈ જતા વાહન ચાલકો અને રાહદારીઓને માટે તે જોખમી હતું. આથી સલામતીના ભાગરૂપે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે છીપવાડના રેલવે ગરનાળા પર પોલીસ પહેરો ગોઠવી દેવામાં આવ્યો હતો અને વાહન ચાલકો અને રાહદારીઓને ગરનાળામાં નહીં જવા માટે જતા રોકવામાં આવ્યા હતા. આવી જ રીતે શહેરના જે શાકભાજી માર્કેટ છે તેની સામેનો જે જાહેર માર્ગ છે એ જાહેર માર્ગ પર પણ પાણી ભરાઈ ગયા હતા. આમ સતત ત્રણ દિવસથી રાત્રે સતત વરસાદને કારણે જનજીવન પ્રભાવિત થાય છે અને રાત્રે કલાકો સુધી એ રસ્તાઓ પર પાણી ભરાયેલા રહે છે. વહેલી સવારે જ્યારે સ્કૂલે જતા બાળકો અને વાહન ચાલકો છે એ લોકો પણ અટવાય છે. પરંતુ અત્યારે જોવા જઈએ તો અત્યારે પણ જિલ્લામાં તમામ તાલુકાઓમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે છૂટોછવાયો વરસાદ છે. વાત કરીએ વરસાદના પ્રમાણની તો છેલ્લા 24 કલાકની અંદર વલસાડ અને વાપીમાં 4 ઇંચથી વધારે વરસાદ વરસ્યો છે, તો પારડીમાં પણ 4 ઇંચથી વધારે વરસાદ વરસ્યો. આવી રીતે જે ધરમપુર અને કપડા અને ઉમરગામ તાલુકો છે અહીંયા આગળ પણ ભારે વરસાદ વરસ્યો છે. આમ સતત 3 દિવસથી વલસાડ જિલ્લામાં વરસાદી માહોલને કારણે શહેરી વિસ્તારમાં જનજીવન પ્રભાવિત થઈ રહ્યું છે, પરંતુ ગ્રામ્ય વિસ્તારોમાં છે ખુશીની લાગણી જોવા મળી રહી છે. પંકજ જી, જી ભરત, આભાર માહિતી આપવા માટે. તો દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારોમાં વરસાદ, વલસાડમાં 4 ઇંચ વરસાદ પડ્યો. હવે વાત મધ્ય ગુજરાતના ચરોતર એટલે કે આણંદના બોરસદની. બોરસદમાં ફરી વરસાદ વરસ્યો. 12 ઇંચ વરસાદ બાદ ફરી મેઘમંડાણ થયા. અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થયા. સતત વરસાદથી વહીવટી તંત્ર એલર્ટ છે. બોરસદના સિસવા ગામમાં પાણી ભરાઈ ગયા. સિસવા ગામમાં જવા બોટનો ઉપયોગ કરવો પડ્યો છે. આ તસવીરો જુઓ. ભાદરણ ગામમાં પણ પાણી ભરાઈ ગયા છે. સતત વરસાદથી લોકોમાં ચિંતા વધી ગઈ છે. આ તસવીરો જુઓ. અનેક ગામો વેટમાં ફેરવાયા છે. બોરસદમાં 12 ઇંચ વરસાદ પડ્યો છે અને આ 12 ઇંચ વરસાદને પગલે અનેક ગામો જળબંબાકાર થયા છે. બોટ ફરતી થઈ ગઈ છે. આ ગામોમાં અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે અને સતત વરસાદને કારણે વહીવટીતંત્રની જે ટીમો છે એ પણ હવે આ ગામોમાં પહોંચી રહી છે લોકોને મદદ માટે. વહીવટીતંત્ર પણ એલર્ટ છે. બોરસદના સિસવા ગામમાં પાણી ભરાઈ ગયા. સિસવા ગામમાં જવા માટે બોટનો ઉપયોગ કરવો પડી રહ્યો છે. તો ભાદરણ ગામમાં પણ વરસાદી પાણી ભરાયા છે. સતત વરસાદથી લોકોમાં ચિંતા વધી ગઈ છે. બોરસદ પંથકમાં ફરી ધોધમાર વરસાદ થયો છે. જોકે એક દિવસ પહેલા જે રીતે ભારે મેઘ ખાંગા થયા અને 12 ઇંચ વરસાદ જે રાત્રે પડ્યો અને ત્યારબાદ લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા અને રાતના 2 વાગે લોકોના ઘરોમાં પાણી ઘૂસ્યા હતા અને અનેક લોકોને સ્થળાંતર કરવામાં આવ્યા. 300 જેટલા લોકો બોરસદમાં સ્થળાંતર કરવામાં આવ્યા છે અને 1 થી 2 લોકોના મૃત્યુ પામ્યા હોવાના પણ અહેવાલ છે. સંવાદદાતા જનક જાગીરદાર જોડાયા છે. જનક, બોરસદમાં વરસાદ ફરી એક વખત શરૂ થયો છે, પરંતુ અત્યાર સુધી જે 12 ઇંચ વરસાદ પડ્યો તેને લઈને આ ગામોમાં અત્યારે શું સ્થિતિ છે? વહીવટીતંત્ર કેવી રીતે કામ કરી રહ્યું છે? આણંદ જિલ્લાનો જે બોરસદ તાલુકો છે એમાં ગઈકાલે લગભગ 12-12 ઇંચ વરસાદ પડ્યો હતો. આ વરસાદને કારણે બોરસદ શહેર તો ખરું જ, વન તળાવ ને એ બધા ઘણા વિસ્તારો છે નીચાણવાળા, તેમજ આજુબાજુનો જે ગ્રામીણ વિસ્તાર છે, ભાદરણિયા છે, સિસવા છે, ભાદરણ ગંભીરા હાઈવે છે, ત્યાં તમામ જે જગ્યાઓ છે, સ્થળો છે, ત્યાં વરસાદી પાણી ભરી વર્યા હતા. લગભગ અમારી પાસે જે માહિતી છે 30 જેટલા પશુઓનું મૃત્યુ થયું છે. 2 વ્યક્તિઓ, એક કૃણાલ પટેલ છે જે બોરસદ, અને એક બીજી માહિતી સિસવાની છે, કિરણ પરમાર નામના એક વ્યક્તિએ, 2 વ્યક્તિનું મૃત્યુ થયા છે. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી, જળબંબાકાર છે. એર પ્લાસ્ટિકની બોટ લઈને સિસવાના ગ્રામજનોને ગામમાં ફરવાની ફરજ પડી છે. એટલે વરસાદી પાણી જ્યાં જુઓ ત્યાં ભરાઈ ગયા છે. મુખ્ય મુદ્દો એ છે કે આના કારણે ત્યાંના જે આ ભાદરણિયા છે, સિસવા છે, બોરસદના જે લોકો છે એમની તકલીફો ખૂબ વધી છે. વહીવટીતંત્રની જો વાત કરીએ તો ગત મોડી રાત્રે એક માહિતી એવી મળી હતી કે લગભગ 350 જેટલા જે લોકો છે ગ્રામીણ વિસ્તારના ખાસ કરીને, અને ભાદરણિયા અને સિસવાના, અને આ જે બોરસદના જે 50 વિસ્તારો છે નીચાણવાળા વિસ્તારો, એ લોકોને ત્યાંની પ્રાથમિક શાળા અને ત્યાં સ્થળાંતર કરવાની વહીવટીતંત્રે એક નિર્ણય લીધો હતો. એટલે ખૂબ ગંભીર સ્થિતિ છે. ત્યાંના લોકોનું એક સંવેદના એ પણ છે કે વહીવટીતંત્રએ જોઈએ એવા પૂરતા પગલાં લીધા નથી. બોરસદ નગરપાલિકાએ જે ત્યાં એક કાંસ આવેલો છે વન તળાવ વિસ્તારમાં, ત્યાંની જે જાળી છે, પાણી જાય છે કાંસમાં,
જે ખોલી હતી તેના કારણે આ એક આખી પાણી ભરાવાની એક ઘટના સર્જાઈ હતી. એટલે ખૂબ કહેવાય કે ચિંતાજનક સ્થિતિ છે. કાલે બપોરે લગભગ 4-4:30 ફરી બોરસદમાં વરસાદ શરૂ થયો હતો અને એ જે આખો રૂટ છે જે બોરસદથી વાસદ અને વાસદથી આણંદ તરફ 5 કિલોમીટર ખૂબ વરસાદ હતો. એટલે ખૂબ કહેવાય કે ચિંતાજનક સ્થિતિ છે. એટલે વહીવટીતંત્રએ આજે કોઈ લોકો છે મુખ્ય મુદ્દો એ છે કે એમનો જે વરસાદી પાણી જે ભરાયા છે એનો નિકાલ સત્વરે કેવી રીતે થાય એના માટે ચોક્કસ પ્રયાસ કરવા જોઈએ. જી જનક, આભાર માહિતી આપવા માટે.